હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટીચિંગ કિઝન યુટ્યુબ ચેનલ. આપણે કંઈક આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ 1860 ની શરૂઆત કરી દીધી હતી, જેની અંદર આપણે ઓલરેડી 19 લેક્ચરો જોઈ ગયા છે અને એ 19 લેક્ચરની અંદર આપણે પ્રકરણ નંબર 1 થી લઈને પ્રકરણ નંબર 12 સુધી પૂરું કરી દીધું છે અને આઈ હોપ સો બધા એ લેક્ચર જોયા હશે. જો હજુ સુધી નથી જોયા તો એ જોઈ લેજો, કારણ કે આપણે જે આઈપીસી ચલાવીએ છીએ એ પ્રકરણ બાય પ્રકરણ સ્ટેપ બાય સ્ટેપ ચલાવીએ છીએ. આજે આપણે વાત કરીશું ભાગ નંબર 13. બહુ જ નાનું એવું ચેપ્ટર છે જે છે તોલમાપ સંબંધિત ગુનાઓ, જેની અંદર ખાલી ને ખાલી 4 કલમોની વાત કરી છે. 264 થી લઈને 267 એટલે કે 264 થી લઈને 267 સુધી આ ચેપ્ટરની અંદર વાત કરવામાં આવી છે તોલમાપ સંબંધિત ગુનાઓ. ઓકે, 13મા નંબરનું ચેપ્ટર છે, અહીંયા 12 લખેલું છે, માફ કરજો, અહીંયા પીપીટી ની અંદર અહીંયા 13 કરી દેજો. ઓકે, 13. તો તોલમાપ સંબંધિત ગુનાઓ બહુ જ નાનું ચેપ્ટર છે, તો આને પણ તારે આપણે કઈ રીતના યાદ રાખવાનું છે, સમૂહથી યાદ રાખવાનું છે. આમાં પણ ચારે ચાર જે કલમો છે એને યાદ રાખવાની નથી, તમારે સિમ્પલ સમૂહ યાદ રાખી લો કે ભાઈ તોલમાપ સંબંધિત ગુનાઓ 264 થી લઈને 267. એક્ઝામની અંદર આમાંથી કોઈ ક્વેશ્ચન પૂછાય તો આપણને ખબર હોય કે ભાઈ 264 થી લઈને 267 સુધી તોલમાપ સંબંધી કંઈક વાત કરી હતી, તો નીચે 4 ઓપ્શનમાંથી જોવાનું ભાઈ 264 થી 267 કઈ કલમ મેચ થાય છે, જે મેચ થતી હોય એ આપણો આન્સર. એટલે ચારે ચાર કલમો યાદ રાખવાની જરૂર નથી, પણ ચારે ચાર કલમો આપણે સમજીએ. ચલો, તો સૌથી પહેલા તો એ 4 ટાઈપના તમને કંઈક વસ્તુઓ દેખાય છે. ઓકે, તો આને શું કહેવામાં આવે છે? માપિયા કહેવામાં આવે છે. કોઈકને કંઈક તમારી ભાષામાં કંઈક અલગ કહેતા હોય તો તમને વાત કરી દો કે પહેલા જે દેખાય છે એને આપણે ગુજરાતીમાં તો બાટ કહેતા હોઈએ છીએ. શું કહીએ છીએ? બાટ. ઓકે, 500 નો બાટ, કિલોનો બાટ, પણ આને શું કહેવામાં આવે છે? એકચ્યુઅલીમાં વજનીય કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વજનીય કહેવામાં આવે. ઓકે, વજનીય. જ્યારે પણ વજનીય બોલું છું એટલે યાદ કરી લેવાનું કે 1 કિલોનો બાટ, 2 કિલોનો, 500 ગ્રામનો ગાંઠ. ઓકે, બાટ, આ બધા ટાઈપના શું કહેવાય? બાટને વજનીય કહેવામાં આવે આઈપીસી ની અંદર. ઓકે, એના સિવાય જે આ બધા છે આ બધાને માપિયા કહેવામાં આવે. શું કહેવામાં આવે? માપિયા. જેનાથી 1 લીટર, 500 ml આ બધું આપણે માપી શકીએ, જે પણ દ્રવ્ય હોય એ. જેમ કે એ પહેલું તમને દેખાય છે, તો આ પહેલું તમને, જેમ કે પહેલા બે છે તમે આઈ હોપ સો દૂધ માપવા માટે તમે યુઝ કરતા હશો. બાકીના આવા તમે પેટ્રોલ પંપની અંદર જોયા હશો કે પેટ્રોલ, ડીઝલ, ઓઇલ જે હોય એ આની અંદર માપવામાં આવતા હોય છે. તો ટૂંકમાં એટલું ખબર પડી જાય કે જે પહેલું ઇમેજ છે ને એને વજનીય કહેવાય, બાકીના જે 3 ઇમેજ છે ને એને માપિયા કહેવામાં આવે. ક્લિયર? સિમ્પલ. એનાથી બધું લિક્વિડ મપાય, જ્યારે પહેલું છે એનાથી અનાજ છે કે જે પણ છે, ઓકે, એને માપવામાં આવે છે. જે પણ તમે કરિયાનું લેવા જાઓ છો તો એને જોડે તમને આ રીતના જુદા જુદા ટાઈપના બાટ, જુદા જુદા ટાઈપના વજનીય તમે જોવા મળશે. શાક લેવા જાઓ તો પણ તમને વજનીય જોવા મળશે. ઓકે, બાકી કોઈ લિક્વિડ લેવા જાઓ તો તમને આ ટાઈપના કોઈ માપિયા જોવા મળશે. ઓકે, તો આને વજનીય અને માપિયા કહેવામાં આવે. ઓકે, આની અંદર 4 જ કલમો ભણવાની છે, સિર્ફ 4 કલમો. એટલે જ મેં તમને કીધું ખાલી સમૂહ યાદ રાખી લો, 4 કલમો તમારે યાદ રાખવાની જરૂર નથી. ચલો, 4 કલમોમાં એક ખાસિયત છે કે બધાની અંદર સજા એક જ વર્ષની છે. જો, ઓકે, 264, 65, 66 અને 67 બધાની અંદર એક જ વર્ષ સુધીની કેદ છે, દંડ છે અને બંને છે. બધાની અંદર સજા સેમ જ છે. ઓકે, તો અહીંયા તો કોઈ સજા યાદ રાખવાનું કોઈ ટેન્શન છે જ નહીં. ચલો, જોઈએ છે શું કહેવા માંગે છે. સૌથી પહેલા છે કલમ નંબર 264. કલમ નંબર 264 એમ કે છે કે તોલવા માટેના ખોટા સાધનનો કપટપૂર્વક ઉપયોગ કરવો. હવે દેખો અહીંયા લખેલું છે ખોટા સાધનો. હવે ખોટા સાધનો એટલે શું? ફોર એક્ઝામ્પલ તમને વાત કરું, કહીએ છીએ આપણો જેઠાલાલ. આ જેઠાલાલને શેની દુકાન છે? તો ભાઈ જેઠાલાલને કરિયાણાની દુકાન છે. શેની દુકાન છે? કરિયાણાની. સમજી લો કે દુકાન છે. ફોર એક્ઝામ્પલ કરિયાણાની દુકાન છે. હવે જેઠાલાલનો એક મિત્ર છે જેનું નામ છે મોહનલાલ. શું છે? મોહનલાલ. તો જેઠાલાલનો મોહનલાલ નામનો મિત્ર છે. આ મોહનલાલ નામનો મિત્ર એ વજનિયા અને માપિયા બનાવે છે. આની ફેક્ટરી છે, મોહનલાલની ફેક્ટરી છે જે વજનિયા અને માપિયા બનાવે છે. હવે જેઠાલાલ એ મોહનલાલ જોડે એવા માપિયા બનાવવામાં આવે છે જેનાથી સમજી લો કે 100 ગ્રામ ઓછું મળે. ઓકે, ગ્રાહકને 6 ગ્રામ ઓછું મળે, અથવા જો ml છે તો 100 ml ઓછું મળે. એટલે કે સમજી લો કે એવા કંઈક ટાઈપના માપ્ય બનાવવામાં આવે છે. જેમ કે એ વજનિયા છે તો વજનિયા નોર્મલી આપણે 2 કિલો એટલે 2 કિલો સમજી લો, પણ સમજી લો એકચ્યુઅલીમાં 2 કિલો હોય જ નહીં. સમજી લો કે 1.5 kg હોય, એટલે કે 500 ગ્રામ આની અંદર ઓછું મળે એ ટાઈપનું, પણ એના ઉપર શું લખેલું હોય? 2 kg લખેલું હોય. એટલે કે એ ટાઈપના માપિયા બનાવડાવે છે, એટલે કે ખોટા સાધનો બનાવડાવે છે. જેમ કે અહીંયા માપ્યું છે તો માપિયામાં તમે સમજી લો કે અહીંયા લોકો કરતા હોય છે આ રીતના ખાડો કરી દેતા હોય છે, જેનાથી ગ્રાહકને શું એટલું ઓછું મળે. ઓકે, તો એ સમજી લો કે કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ કરિયાણું હોય કે કોઈ પણ દુકાન છે, એ ખોટા વજનિયા અથવા તો ખોટા માપિયાનો ઉપયોગ કરે છે.
માપ્યા જ ખોટા હોય, વજનિયા જ પણ ખોટા હોય, તો એવી વસ્તુનો ઉપયોગ કરે છે તો એના ઉપર કલમ નંબર 264 લાગી શકે છે. તો અહીંયા જેઠાલાલ ઉપર જો આવા માપિયા બનાવડાવશે અને એવા માપિયાનો યુઝ કરશે એના દુકાન માટે, નોર્મલી તો જોઈએ તો ખબર ના જ પડે, ઓકે, એની અંદર ખાડો બાડો હોય તો આપણે કહીએ, પણ આવા નોર્મલી દેખાતા માપિયા હોય પણ એની અંદર બનાવટમાં જ એની અંદર ઓછું બનાવવાનું કરી દીધું હોય, ઓકે, એમને સમજી લો કે 500 ml છે તો માપ્યું ઉપર 500 ml લખેલું પણ હોય એકચ્યુઅલી 400 ml, તો તમે કઈ રીતના તમે કહી શકો? તો આવું કંઈ કરે છે તો કલમ નંબર 264 એના ઉપર લાગી શકે છે. ઓકે, વધીએ છીએ હવે આગળ 265. તો 265 ની અંદર એવું કહેते છે કે તોલ માપના જે માપ્યા છે એનો કપટપૂર્વક ઉપયોગ કરો. એટલે કે સમજી લો જે સાધનો છે ને, માપ્યા છે કે તોલા છે એ ઓરિજિનલ છે પણ એનો કપટપૂર્વક ઉપયોગ કર્યો છે. હવે સાહેબ કપટપૂર્વક ઉપયોગ એટલે શું? માપ્યા કહેવાય, ત્યાંથી તમે સમજો. હવે સમજી લો કે આ માપ્યું છે, સમજી લો કે ઓકે, પહેલા હું પેન બદલી દઉં. ઓકે, પહેલા નંબરનું જે માપ્યું છે સમજી લો કે 1 લીટરનું છે, ફોર એક્ઝામ્પલ 1 લીટરનું માપ્યું છે. હવે સમજી લો તમે નીચે એને ગોબો પાડી દો છો, ઓકે, અહીંયા સમજી લો કે એને નીચે આ રીતના, નીચેથી આ રીતના ગોબો પાડી દો છો, ઉપરથી તો નોર્મલ જ દેખાય, નીચે સમજી લો આટલો તમે ગોબો પાડી દીધો. હવે ગ્રાહકને એટલી વસ્તુ એટલા ml ઓછું મળવાનું, કારણ કે તમે ગોબો પાડી દીધો આ રીતના રાઉન્ડમાં, ઉપરથી નીચેથી ગોબો પાડી દો, તો હવે આટલું જ ભરાશે. ઓકે, તો નોર્મલી આમ પકડશે ને તો નોર્મલી લાગે ને કે ભાઈ કે આના નીચે ગોબો છે ને એટલું ગ્રાહકને ઓછું મળે, નોર્મલી તો નોર્મલ જ દેખાય, પણ નીચે ગોબો પાડી દો તમે તો ગ્રાહકને એટલા ml ઓછું મળશે. તો એવા જે સાધનો છે ને એ સાધનનો કપટપૂર્વક ઉપયોગ કરો. સાધનો ઓરિજિનલ છે પણ સાધનનો સમજી લો કપટપૂર્વક ઉપયોગ કરો. જેમ કે અહીંયા એવા માપ્યા છે કે એને આ રીતના કરી દો, અહીંયા માપ્યા છે તો એની નીચે આ રીતના કંઈક ગોબો પાડી દો, અથવા તો કંઈ પણ કરો, માપ્યા જોડે છેડછાડ કરો. અહીંયા વજનિયા છે, આ વજનિયાને તમે ઘસી નાખો કોઈ જગ્યાએ, ઓકે, ચારે બાજુથી ઘસી નાખો તો થોડું એવું જે વજન છે એ ઓછું થઈ જશે. તો યાદ રાખજો, આવું જો કોઈ કરે છે તો એના ઉપર કલમ નંબર 265 લાગે છે. જો તોલ માપના સાધનો જ ખોટા હોય તો 264, પણ સાધનો સાચા હોય પણ એ સાધનનો ઉપયોગ કપટપૂર્વક કરે છે તો 265. બંનેની અંદર સજા 1 વર્ષ સુધીની. ઓકે, ખોટા તોલા અને માપ્યા પોતાના કબજાની અંદર રાખવા. જેમ કે અહીંયા મેં વાત કરી મોહનલાલની. હવે મોહનલાલ જોડે સમજી લો કે જેઠાલાલની ડાયરેક્ટ ડીલ થતી નથી, વચ્ચે કોઈ વ્યક્તિ છે જેનું નામ છે છગનલાલ. કોણ છે? છગનલાલ. હવે આ મોહનલાલ છે એ મોહનલાલ છગનને આપે. છગન એ જે માપ્યા છે એનો સંગ્રહ કરે છે પોતાના ગોડાઉનની અંદર, અને જેને પણ આવા માપ્યા જરૂર હોય એવા વ્યક્તિઓને, એટલે કે સમજી લો કે જેઠાલાલને એ છગનલાલ આપે છે. તો અહીંયા જે છગનલાલ છે ને એ માપિયાનો શું કરે છે? સંગ્રહ કરે છે. એવા જે ખોટા માપિયા છે એનો સંગ્રહ કરે છે. તો સમજી લો કે પોતાના કબજાની અંદર એવા ખોટા તોલા અથવા તો માપિયા રાખે છે, તો છગનલાલ ઉપર કલમ નંબર 266 લાગશે. તો 1 વર્ષ સુધીની કોઈ કેદ, દંડ અથવા તો બંને થઈ શકે છે. તો કોઈ પણ વસ્તુ તમે માપિયા બનાવતા નથી પણ એવા માપિયા તમારી જોડે રાખો છો, એવા તોલા છે તમારા જોડે રાખો છો, તમારા કબજાની અંદર રાખો છો, તો તમારા ઉપર કલમ નંબર 266 લાગશે. અને 267 267 છેલ્લી કે ખોટા તોલા અને માપિયા બનાવવા અને વેચવા. જેમ કે વાત કરું આપણા કોણ હતા ભાઈ? મગનભાઈ. ઓકે, કોણ હતા? મગનભાઈ. યસ, મગનભાઈ. તો મગનભાઈ શું છે? એ ખોટા તોલા બનાવે છે, પોતાની ફેક્ટરીની અંદર બનાવે છે અને વેચે છે, તો એમના ઉપર 264 લાગશે. ક્લિયર? તો 267 લાગશે. તો 267 કોણ? જે બનાવે છે અને વેચે છે એના ઉપર. 266 જે વચ્ચે દલાલીનું કામ કરતા હોય કે પોતાના કબજાની અંદર આવું રાખતા હોય એમના માટે. અને 264 અને 65 જેઠાલાલ જેવા વ્યક્તિ પાસે જે ખોટા સાધનો બનાવડાવે છે, ખોટા તોલા બનાવડાવે છે, અથવા તો એવા સાચા તોલા છે એનો કપટપૂર્વક ઉપયોગ કરે છે. તો આઈ હોપ સો 264, 65, 66 અને 67 બહુ નોર્મલ ચેપ્ટર છે, ઇઝીલી યાદ રહી જાય એવું છે. સિમ્પલ સમૂહ યાદ રાખી લો, 264 થી 267 ભાઈ તોલ માપ સંબંધિત ગુનાઓ. હવે વાત કરીએ MCQ. તો આગળનું એક ચેપ્ટર હતું જે સિક્કા અને સ્ટેમ્પ પેપર સંબંધિત ગુનાઓ હતો, ચેપ્ટર નંબર 12. ચેપ્ટર નંબર 12 એના MCQ બાકી હતા અને 13, એટલે કે આ બંનેના MCQ હવે આપણે સાથે જોઈ લઈએ. ચલો, સૌથી પહેલા IPC માં પ્રકરણ નંબર 12 સેના વિશે છે. તો પ્રકરણ નંબર 12 સેના વિશે હતું? તો સિક્કા અને સરકારી સ્ટેમ્પ સંબંધિત ગુનાઓ વિશે હતું. સિક્કા સંબંધિત ગુનાઓ કયા કલમની અંદર આપેલા છે? તો સિક્કા સંબંધિત ગુનાઓ છે 230 થી લઈને 254. સિક્કાઓની વાત થાય છે, સ્ટેમ્પની વાત નથી થતી. ઓકે, તો કલમ નંબર 230 થી લઈને 254 સિક્કા સંબંધિત ગુનાની વાત થાય છે. સરકારી સ્ટેમ્પ સંબંધિત ગુનાઓ મેં તમને કીધું હતું, સમૂહ યાદ રાખજો, 255 થી લઈને 263 સુધી. સિક્કાની વ્યાખ્યા IPC ની કયા કલમની અંદર આપેલી છે? તો IPC ના કલમ નંબર 230 માં આપી છે. ખોટા સિક્કા બનાવવા કયા કલમની અંદર વાત કરવા? ભારતીય ખોટા સિક્કા નહીં, ખોટા સિક્કા બનાવવાની વાત થાય છે.
તો કલમ નંબર 231 ની અંદર. ખોટા ભારતીય સિક્કા બનાવવા, તો ખોટા ભારતીય સિક્કા બનાવવા 232. જો તમે ભારતીય સિક્કા બનાવો છો તો તમને કેટલા વર્ષ સુધીની કેદ થઈ શકે છે? તો તમને 10 વર્ષ સુધીની. જો ભારતીય સિક્કા બનાવો ને તો 10 વર્ષ સુધીની તમને કેદ થઈ શકે. બનાવટી સરકારી સ્ટેમ્પ બનાવવા, કયા કલમની અંદર વાત કરવામાં આવે છે? તો કલમ નંબર 255. બનાવટી સ્ટેમ્પ પેપર ઉપર પ્રતિબંધ, એટલે કે પ્રતિબંધ મુકાયેલો હોય એવા સ્ટેમ્પ પેપરનો તમે યુઝ કરો છો તો તમારા ઉપર કઈ કલમ લાગશે? 263 એ. IPC માં પ્રકરણ 13 સેના વિશે છે? તો ભાઈ પ્રકરણ 13 સેના છે? તોલમાપ સંબંધિત ગુનાઓ વિશે છે. તોલમાપ સંબંધિત ગુનાઓ ક્યાંથી લઈને ક્યાં સુધી? સમૂહ યાદ રાખી લો, કઈ સમૂહ છે? તો કલમ નંબર 264 થી લઈને 267. ઓકે, તો આઈ હોપ સો લેક્ચર બધાને ગમ્યો હશે. આ સિવાય હું અનએકેડમીની અંદર પણ ભણાવું છું. તમે મારી સાથે અનએકેડમીની અંદર જોડાઈ શકો છો. અનએકેડમીમાં જોડાવા માટે તમારે સિમ્પલ લર્નિંગ એપ ડાઉનલોડ કરવાની, GPSC કેટેગરી સિલેક્ટ કરવાનું, લેંગ્વેજ ગુજરાતી સિલેક્ટ કરવાનું અને મને અહીંયા ફોલો કરી દેવાનું. જ્યારે પણ મારા ફ્રી સ્પેશિયલ ક્લાસ હશે અનએકેડમીના પ્લેટફોર્મ પર તમને નોટિફિકેશન મળી જશે. આ સાથે સાથે આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ નોટિફિકેશન હું તમને આપી જ દઉં છું, લિંક આપી જ દઉં છું. ઓકે, હવે અનએકેડમીની અંદર મારે ખાલી સ્પેશિયલ ક્લાસ આવે છે, પણ જો તમે પ્લસ ક્લાસની અંદર જોડાવા માંગતા હો, બીજા ઘણા બધા એજ્યુકેટર છે જે સારા સારા એજ્યુકેટર પ્લસની અંદર લેક્ચર લઈ રહ્યા છે, તો એમના લેક્ચર અટેન્ડ કરવા હોય તો પ્લસ સબસ્ક્રિપ્શન લેવું પડે. તો એની અંદર જો તમારે 10% ડિસ્કાઉન્ટ જોતું હોય, 10% ડિસ્કાઉન્ટ જોતું હોય તો તમે કિશન લાઈવ કોડનો યુઝ કરી શકો છો. આ કિશન લાઈવ કોડનો યુઝ કરવાથી અનએકેડમીના પ્લેટફોર્મ પર તમને 10% ડિસ્કાઉન્ટ મળશે. આઈ હોપ સો બધાને લેક્ચર ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ ધ બેસ્ટ.